હેલો વિદ્યાર્થીઓ, ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર. બરાબર, આપણે આ ચેપ્ટર વધારે અગત્યનું છે, ધ્યાન રાખજો. કાલે થોડું સમજાયું હતું, આજે બાકી રહ્યું છે તો એ સમજાવું છું. બરાબર, હવે અવર્ગીકૃત માહિતીનો મધ્યક એ મેં તમને શીખવાડી દીધું હતું. એનું સૂત્ર મધ્યક એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ અપન એન, એ રીતે લેવાનું હોય. બરાબર, હવે દાખલા તરીકે આપણે સતત વર્ગો હોય તો જેમાં ઉર્ધ્વ સીમાનો સમાવેશ થતો નથી, દાખલા તરીકે 0, 10, 10, 20, 20, 30 એવી રીતે હોય. બરાબર, પછી અસતત વર્ગો જેમાં ઉર્ધ્વ સીમાનો સમાવેશ થાય છે તો 1, 10, 11, 20, 21, 10 એવી રીતે. બરાબર, એ અસતત વર્ગો કહેવાય. હવે વર્ગ લંબાઈ, કોઈપણ વર્ગના ઉર્ધ્વ સીમા બિંદુમાં અને અધ સીમા બિંદુનો તફાવત તે વર્ગની લંબાઈ, વર્ગ લંબાઈ કહે છે. શું? ઉર્ધ્વ સીમા બિંદુ અને અધ સીમા બિંદુનો. અસતત વર્ગ માટે આપેલા વર્ગની ઉર્ધ્વ સીમા અને તે પછીની વર્ગની અધ સીમાનો સરેરાશ દ્વારા આપેલ વર્ગનું ઉર્ધ્વ સીમા બિંદુ અને તે પછીના વર્ગનું અધ સીમા બિંદુ. બરાબર, એટલે કે પહેલું જે ઉર્ધ્વ સીમા બિંદુ, પહેલી સંખ્યા અને પછીની, પહેલાની છેલ્લી સંખ્યા અને પછીની આંકડાની હોય એની પહેલી સંખ્યા લેવાની. એટલે કે ઉર્ધ્વ સીમા એ પહેલો અંક હોય કે 0, 10 હોય તો 10 લેવાની, અને પછી બીજો અંક હોય તો એની આગળની સંખ્યા લેવાની, તે બંનેનો પ્લસ કરવાનો અને એ વડે 2 વડે ભાગાકાર કરવાનો. બરાબર, એટલે એ શું આપણને મળશે? વર્ગની મધ્ય કિંમત, એટલે વર્ગ લંબાઈ કહેવાય. બરાબર, હવે મધ્ય કિંમત અંગેની ધારણા, તો આપણે દરેક વર્ગ અંતરાલની આવૃત્તિ તેની મધ્ય કિંમતની આસપાસ કેન્દ્રિત થાય છે. તેથી મધ્ય પ્રત્યેક વર્ગની મધ્ય કિંમતને વર્ગમાં આવતા અવલોકનના દર્શાવવામાં આવે છે અને તેને પસંદગી કરવામાં આવે છે. હવે આપણે વર્ગીકૃત માહિતીના મધ્યકના સૂત્રો જોઈશું. બરાબર, આજે ફક્ત સૂત્રો જ જોઈશું. સૂત્રો યાદ રાખજો એટલે તમને ખબર પડી જશે. હવે સીધી રીતે એટલે કે પ્રત્યક્ષ રીતે, તો એક્સ બાર બરાબર, જો સીધી રીત છે, એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સ આઈ અપન એફઆઈ લઈ લેવાનું. બરાબર, એફઆઈ એક્સ આઈ સિગ્મા અને પછી એફઆઈ અપનમાં એફઆઈ લઈ લેવાનું. બરાબર, એક્સ બાર, હવે એને શું ખબર પડે તમને જુઓ, એક્સ બાર એટલે તે તમને મેં શીખવાડી દીધું, મધ્ય કહેવાય. એફઆઈ એટલે વર્ગની આવૃત્તિ કહેવાય, એક્સઆઈ એટલે વર્ગની મધ્ય કિંમત કહેવાય, અને સિગ્મા એફઆઈ એટલે કુલ આવૃત્તિ કહેવાય. હવે આપણે જોઈશું ધારેલ મધ્યકની રીતે. બરાબર, કે ધારી દીધેલું મધ્યક હોય તો એને કેવી રીતે લખાય એ આપણે જોઈશું. બરાબર, તો એમાં એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ અપન એફઆઈ, સિગ્મા એફઆઈ. એક્સ બરાબર એ મધ્યક કહેવાય, એ બરાબર ધારેલ કિંમત કહેવાય, એટલે શૂન્યંતર હોઈ શકે પરંતુ સગવડ ખાતર કોઈ એક એક્સઆઈની કિંમત લઈ શકાય છે. હવે ડીઆઈ બરાબર, તો એક્સઆઈ માઇનસ એ. બરાબર, પછી એફઆઈ બરાબર, તો વર્ગની આવૃત્તિ, અને સિગ્મા એફઆઈ એટલે કે એન એટલે કે કુલ આવૃત્તિ થઈ શકે છે. બરાબર, ડીઆઈ છે ને આપણે ડીઆઈ અપન એફઆઈ, ડીઆઈ જ્યારે શોધાય તો શું કરવાનું, એક્સઆઈનું માઇનસ એ કરી દેવાનું. બરાબર, હવે આપણે જોઈશું વિચલનની રીત. વિચલનની રીતમાં એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ અપન સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, એટલે જે આગળની વર્ગ લંબાઈ હોય ને એને એચ કહેવાય. બરાબર, હાઈટ મતલબ, એવી રીતે સૂત્ર લઈ લેવાનું છે. એનું વિચલનની રીત, તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ અપન સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે એ બરાબર તો તમને ખબર છે કે ધારેલ મધ્યક. હવે એચ બરાબર એટલે કે વિચલનની રીતમાં એચ વધારે આવશે, તો સમાન વર્ગની લંબાઈ. હવે યુઆઈ, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, જે આપણે ધારેલ મધ્યકની રીતે કર્યું ને એવી જ રીતે એક્સઆઈ માઇનસ એ તો કરવાનો, અને પછી અપનમાં એચ વડે એનો ભાગાકાર કરવાનો, ત્યારે આપણને શું મળશે? યુઆઈ મળશે. ડીઆઈ ક્યારે મળે? ડાયરેક્ટ એક્સઆઈ જે કિંમત મળે ઉપરની, એમાંથી એ માઇનસ ધારેલ મધ્યક હોય એ ધાર્યો હોય એને આપણે બાદ કરવાનો, એટલે એમાં ડીઆઈ મળશે.
અને UI ક્યારે મળશે તો XI માઇનસ A અપન H એટલે એના ભાગાકાર કરવાના ત્યારે આપણને શું મળશે UI મળશે બરાબર હવે આ ત્રણે ત્રણ રીતે જો તમે દાખલા કરવા બેસશો તો બધાની રીત પ્રમાણે બધાનો જવાબ કેવો આવશે સરખો જ આવશે બરાબર જો તમને કંઈ આપ્યું ના હોય તો તમારે સીધી રીતે કરી દેવાનો દાખલો અને જો આપ્યું હોય તો વિચલનની રીતે આપ્યું હોય તો એ પ્લસ આવશે અને પાછળ ગુણ્યા એચ આવશે અને ત્યારે મધ્યકની રીતે આપ્યું હોય ત્યારે એક્સ બાર બરાબર એ પ્લસ એફઆઈ ડીઆઈ અપન એક્સઆઈ એ રીતે દાખલો તમારે કરવાનો રહેશે ચલો ઓકે આજે સૂત્રો શીખવાડ્યા કાલે હવે દાખલા